રાત સાંગલામાં હતી પણ સવારે કેવા ડેસ્ટિનેશન માટે હતી જ્યાંથી ઇન્ડિયા ખતમ થઈ જાય છે. હું ગાંધીનગરથી નીકળ્યો હતો એક નોર્મલ ટ્રીપ માટે, પણ હવે આ સફર નોર્મલ નથી રહ્યો. મોર્નિંગનો મસ્ત વ્યૂ જોઈને અને ગરમા ગરમ બ્રેકફાસ્ટ કરીને અમે નીકળી ગયા હતા સાંગલા વિલેજ એક્સપ્લોર કરવા, જ્યાં 30,000 વર્ષ જૂનું બુદ્ધિસ્ટ ટેમ્પલ છે. ત્યાંની વિઝિટ કર્યા પછી અમે સાયન્સ સ્ટ્રેન્જર્સ અને અમારી 4 બસ અને હિમાલયના ડેન્જરસ રોડ, અમે બધા એક જ મિશન પર હતા. રસ્તો એવો કે એક સાઈડ પહાડ અને બીજી સાઈડ સીધો ખાડો, અને અમે જઈ રહ્યા હતા ઇન્ડિયાના લાસ્ટ વિલેજ તરફ. વેલકમ ટુ ચિટકુલ, ધ લાસ્ટ વિલેજ ઓફ ઇન્ડિયા. એડવેન્ચર્સ આવી સાથે આ ટ્રીપ ફક્ત ટ્રાવેલિંગ નથી, આ તો અનનોન લોકો સાથે ફેમિલી બની જવાની ફિલિંગ છે. આ તો ફક્ત શરૂઆત હતી, કારણ કે આગળ જે આવવાનું હતું એ અમારા બધા માટે હોશ ઉડાડી દેવાનું હતું. નેક્સ્ટ પાર્ટ જોવાનું.